that's good. That works good to babysit in. Try to go behind it. Let's go see what we can do. Hey guys, it's me Sapna Bhatt. First time I made this kind of vlog today because we are so excited because our dog is coming to home and we got a custom made house for him. So we are waiting for him and he's on the way. Let's see. When you go in there, go rough. It's worth the trip out there to just see them smile. Definitely. Yeah, there you go. વેલા દાડે છે મારે થોરી માર થોરી છે એ પીપી કરી ચાલુ થઈ ગયો જો જો ત્યાં પગ ના મુક્તિ બેટા આમથી આય આઈ નો એવું કરે છે હા આઈ નો Sit down. So this is my kitchen and I prepared all the things for you guys to making pawano chevdo. No, I'm making today roasted rice and cornflakes chevdo similar to pawano chevdo. જે પૌવાનો ચેવડો આપણે રેગ્યુલર ઘરમાં બનાવતા હોય આ એ જ રીતે બનાવવાનો છે બટ પૌવાને જે આપણે શેકતા હોઈએ છીએ રોસ્ટ કરતા હોઈએ છીએ એની જગ્યાએ આ રેડી હોય છે એટલો ડિફરન્સ છે કેવી રીતે બનાવવાનું છે હું તમને બતાવી દઉં સો વિધાઉટ એની ફર્ધર ડિલે લેટ્સ ગેટ ઇનટુ ધ રેસિપી ફર્સ્ટ આપણે લેવાના છે કોર્નફ્લેક્સ ઘણી બધી વેરાયટીમાં મળતા હોય છે રાઈસ છે હોલ વ્હીટ છે કોર્ન છે ઓટ્સ છે બધી ફ્લેવરમાં આવતા હોય છે ઘરના મસાલા હિંગ લીલું મરચું કોકોનટ કરી લીવ્સ લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ શુગર છે સોલ્ટ છે રેઝિન પીનટ દાળિયા વરિયાળી અને ઓઇલ જોઈશે આપણે સિરિયલ બધી જ પ્રકારના આવતા હોય છે રોસ્ટેડ હોય છે લાઈક રાઈસ છે કોર્ન છે ઓટ્સ છે હોલ વ્હીટ છે બધા આવતા હોય છે ઘણી વખતે એ મોળા આવતા હોય છે કે જે સ્વીટ નથી હોતા બટ સોલ્ટી હોય છે થોડા અને ઘણા સ્વીટન લાઈક સ્વીટ હોય છે જ્યારે પણ તમે પહેલી વાર બનાવો તો દરેક સિરિયલનું જે માપ લો છો મેજરમેન્ટ તો એક સરખું રાખવાનું તો તમારો ટેસ્ટ બેલેન્સમાં રહેશે મેં જે રીતે બનાવેલા છે એ રાઈસ જે સિરિયલ છે એ સ્વીટન નથી બાકી બંને સ્વીટન છે હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકો તેલ તમારે એટલું જ લેવાનું જેટલું તમે વઘારમાં યુઝ કરતા હોય એમાં તમારે 1 ટેબલ સ્પૂન રાઈ હાફ ટેબલ સ્પૂન જીરું અને પીનટ જેટલી તમારે જરૂર હોય કે જેટલી તમે ખાતા હોય એટલી એડ કરો એ અને એના પછી નાખો એડ કરો દાળિયા અને એને બંનેને સાંતળી દો સાંતળી દીધા પછી એમાં કરી લીવ્સ એડ કરો લીલું મરચું એડ કરો અને એને મિક્સ કરી દો કોકોનટ એડ કરી નાખવાનું હવે સાથે સાથે રેઝિન
આમાં તમે કેશ્યુ નટ એટલે કાજુ ને બદામ એડ કરી શકો છો, બટ મેં નથી કર્યા, મને ભાવતા જ નથી. થોડી વરિયાળી એડ કરો. આ બધું આ ટાઈમે જ એડ કરીને મિક્સ કરી દેવાનું ને આ બધું સાંતળી લેવાનું. હવે મેં એમાં હિંગ એડ કરી છે. મિક્સ કરી લો. હળદર, લાલ મરચું, ઓલરેડી મેં લીલું મરચું નાખ્યું છે એટલે મેં લાલ મરચું ઓછું નાખ્યું છે. મિક્સ કરી લીધું અને હવે હું એમાં એડ કરીશ સોલ્ટ. ઓલરેડી જે ફ્લેક્સ આપણે લીધા છે, સિરિયલ લીધા છે, એ સોલ્ટી હોય છે જ, તો સોલ્ટ થોડું ધ્યાનમાં રાખીને નાખવાનું. હવે એડ કર્યા છે સિરિયલ, 1 by 1 બાઉલના બધા જે સિરિયલ છે એ એડ કરી અને ધીમે ધીમે મિક્સ કરતા જાઓ. અને 2 થી 3 મિનિટ સુધી તમારે એને પ્રોપર મિક્સ કરવાનું છે અને એને કઢાઈને લો ફ્લેમ પર થવા દેવાનું છે. મસાલો બધો મિક્સ થઈ ગયા પછી યુ કેન સી આ ચેવડો એકદમ ડિફરન્ટ અને ક્રિસ્પી લાગે છે. આમાં ઘણા બધા શેપના સિરિયલ પણ મળતા હોય છે, જો તમે એ એડ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો. તો બાળકોને જોવો પણ ગમે અને ખાવો પણ ગમે એવો બને છે. હવે આ ચેવડામાં હું એડ કરીશ સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ. લીંબુના ફૂલનો ટેસ્ટ અમને ઓછો ગમે છે એટલે મેં ઓછો યુઝ કર્યો છે. જેવું તમને ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે તમે યુઝ કરી શકો છો. શુગર નાખવાની જરૂર નથી પડી, ઓલરેડી સ્વીટ જ બન્યો છે. વઘારો આ રીતે અંદર કઢાઈમાં ઓર કોઈ બાઉલમાં તમે વઘાર ઉપરથી નાખીને મિક્સ કરી દો તો પણ ચાલે, પણ આપણે આ રીતે કરતા હોઈએ છીએ બિકોઝ આપણે મમરા સપોઝ થોડા પણ એવા હવા લાગી ગઈ હોય અને તમે આ રીતે કરો થોડું બી તો પણ એને થોડુંક વધારે સારી રીતે રોસ્ટ થઈ જાય તો ખાવામાં જે ક્રિસ્પીનેસ આવે છે એ પણ આવતી હોય. રોજે રોજ એક જ ચેવડો ખાઈને આપણે કંટાળી જઈએ છીએ ઘણી વખતે, તો એ ચેવડામાં એક ચેન્જ કરીને હું ખાતી હોઉં છું તો એ હું તમને બતાવું આજે હું કેવી રીતે કરું છું. તો એક બાઉલમાં મેં લીધો છે ચેવડો જે લીધો છે, જોડે લીધી છે મેં હોમમેડ સેવ તમે કોઈ પણ લો, કોઈ પ્રોબ્લેમ નથી. એમાં થોડી એડ કરી દો. અને ઘણા બધા લોકો ચેવડાની અંદર પણ સેવ મિક્સ કરીને યુઝ કરતા હોય છે. એની અંદર તમે ચોપ ટોમેટો અને ઓનિયન, હવે હું એમાં લઈશ લેમન જ્યુસમાં એટલું છે કે તમારે થોડું આગળ પડતું લેવાનું બિકોઝ આ થોડો સ્વીટ હોય છે તો ગળી ચટણીની જરૂર નથી પડતી. અને સોલ્ટ માટે તમારે એડ કરવાનો ચાટ મસાલો મેં આમાં ભરેલો છે કે ચાટ મસાલો તમે એમાં થોડો એડ કરો તો આ બહુ જ ટેસ્ટી લાગે છે. બસ આમાં ખાલી લેમન જ્યુસ થોડું આગળ પડતું નાખવાનું હોય છે. એટલે તો આવી રીતે બનાવો અને જણાવો કે કેવો લાગ્યો. તો જો તમને વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, ટિલ ધેન ટેક કેર, બાય બાય.